ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું દૂધ પાકની રેસીપી। તો દરેક ગુજરાતીઓના ઘરમાં કોઈ પણ વાર તહેવાર હોય કે પછી શ્રાદ્ધના દિવસે દૂધ પાક બનતા જ હોય છે, પણ આજે આપણે એકદમ ઓછા સમયમાં મલાઈદાર અને ક્રીમી દૂધ પાક કઈ રીતે બનાવાય તે જોઈશું। તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો, અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો મલાઈદાર અને ક્રીમી દૂધ પાક બનાવવા માટે અહીંયા દૂધ પાકમાં નાખવા માટે મેં 2 ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા લઈ લીધા છે। તો બાસમતી ચોખાની ફ્લેવર અલગ જ હોય છે। તમે બાસમતી ચોખાનો દૂધ પાકમાં યુઝ કરશો તો દૂધ પાકનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। પણ જો ઘરમાં બાસમતી ચોખા ના હોય તો તમે તેની જગ્યાએ ઘરમાં રહેલા કોઈ પણ ચોખાનો યુઝ કરી શકો છો। તો હવે સૌથી પહેલાં તો આપણે તેમાં પાણી ઉમેરીને ચોખાને 2 થી 3 વાર એકદમ સારી રીતે મસળીને વોશ કરી લઈશું, એટલે તેમાં જે કંઈ ડસ્ટ હશે તે બધું જ દૂર થઈ જશે। તો અહીંયા મેં ચોખાને 2 થી 3 વાર એકદમ સારી રીતે વોશ કરી લીધા છે। હવે તેમાં આપણે થોડુંક પાણી ઉમેરીને તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। તો આ રીતે આપણે ચોખાને 10 મિનિટ માટે પલાળીશું અને ત્યાર પછી તેનો યુઝ કરીશું, એટલે આપણા ચોખા એકદમ ઝડપથી બફાઈ જશે। તો હવે દૂધ પાક બનાવવા માટે આપણે ગેસ ઉપર જાડા તળિયાવાળું વાસણ રાખીશું। તો દૂધ પાક બનાવવા માટે તમારે હંમેશા આ રીતે જાડા તળિયાવાળા વાસણનો જ ઉપયોગ કરવાનો। હવે આપણું દૂધ વાસણના તળિયે ચોંટી ના જાય તેના માટેની હું તમને 2 રીત બતાવું છું। તો સૌથી પહેલાં તો આપણે તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું, અને હવે આ રીતે આપણે ચારે બાજુથી વાસણના તળિયાને પાણીથી પલાળી દઈશું। તો અહીંયા જો તમે પાણી ઉમેરવા ના માંગતા હોય તો તેની જગ્યાએ 3 થી 4 ટીપા ઘીને વાસણના તળિયે લગાવીને ગ્રીસ કરી લેજો। તો બંનેમાંથી તમને જે રીત સારી લાગે તમે તેનો ઉપયોગ કરી શકો છો। તો આજે આપણે 500 ml દૂધમાંથી દૂધ પાક બનાવીશું। તો હવે આપણે તેમાં 500 ml દૂધ ઉમેરી દઈશું, અને હવે સૌથી પહેલાં તો આપણે ગેસની ફ્લેમ હાઈ કરીને દૂધમાં એક ઉભરો આવવા દઈશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા દૂધમાં આ રીતે એક ઉભરો આવવા લાગ્યો છે। તો હવે ગેસની ફ્લેમ આપણે સ્લો કરીશું, અને આપણે ચોખાને પલાળીને રાખ્યા છે તેમાંથી બધું જ પાણી નિતારી લઈશું। અને હવે ચોખા ઉમેર્યા પહેલાં આપણે દૂધને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું, અને કિનારી પર જે કંઈ મલાઈનો ભાગ ચોંટ્યો હોય તેને પણ આપણે દૂધ સાથે મિક્સ કરતા જઈશું। અને હવે તૈયાર કરેલા ચોખાને આપણે દૂધમાં ઉમેરીશું, અને હવે ચોખાને આપણે દૂધ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। ચોખા મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેને 5 થી 10 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકળવા દઈશું। ત્યાં સુધી આપણે દૂધ પાકમાં નાખવા માટેના ડ્રાયફ્રૂટ્સ તૈયાર કરી લઈશું। તો અહીંયા મેં 5 થી 6 નંગ જેટલી બદામ અને 5 થી 6 નંગ જેટલા પિસ્તાને અડધો કલાક માટે પાણીમાં પલાળી દીધા હતા। તો હવે આ રીતે બદામ અને પિસ્તા બંનેની છાલને આપણે અલગ કરી લઈશું। તો આ રીતે આપણે અડધો કલાક માટે પાણીમાં ડ્રાયફ્રૂટ્સને પલાળીશું, અને ત્યાર પછી આ રીતે છાલ નીકાળીને તેનો દૂધ પાકમાં યુઝ કરીશું, એટલે દૂધ પાકમાં આપણા ડ્રાયફ્રૂટ્સનો ટેસ્ટ એકદમ સરસ લાગશે અને જલ્દીથી કૂક પણ થઈ જશે। તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો, પણ 500 ml દૂધના દૂધ પાક માટે આટલા ડ્રાયફ્રૂટ્સ ઇનફ છે। તો એ બધા જ બદામ અને પિસ્તાની છાલને આપણે આ રીતે અલગ કરીશું। તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે બદામ અને પિસ્તા બંનેની છાલને અલગ કરી લીધા છે। હવે આપણે તેને કટ કરી લઈશું। તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો। તો અહીંયા તમે જોઈ શકો છો મેં ડ્રાયફ્રૂટ્સને આ રીતે કટ કરીને રેડી કરી લીધા છે। તો હવે આપણે દૂધને ચેક કરી લઈશું। તો સૌથી પહેલાં આપણે દૂધને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું, અને મલાઈના ભાગને પણ દૂધ સાથે મિક્સ કરતા જઈશું, અને ત્યાર પછી આપણે ચોખાને ચેક કરીશું।
તો આ રીતે આપણે હાથ પર ચોખાને લઈને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણા ચોખા સારી રીતે મેશ થતા નથી, મતલબ કે આપણા ચોખા હજી થોડા કાચા છે. તો ફરીથી આપણે તેને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર 5 મિનિટ માટે કૂક કરીશું. તો હવે દૂધને ઉકળતા લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણા ચોખા પણ 75% જેટલા કૂક થઈ ગયા છે. તો આપણા ચોખા 75% જેટલા કૂક થયા હોય એ જ સ્ટેજ ઉપર તેમાં આપણે 2 ટીસ્પૂન જેટલી ચારોળી ઉમેરીશું અને આપણે જે ડ્રાયફ્રૂટ્સને કટ કરીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું. તો જ્યારે તમારા ચોખા 75% જેટલા કાચા હોય ત્યારે તમારે તેમાં ચારોળી અને ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેવાના છે, એટલે ચારોળી અને ડ્રાયફ્રૂટ્સ બંને આપણા એકદમ સરસ રીતે કૂક થઈ જશે. જો તમે ચોખા કૂક થઈ ગયા પછી ચારોળી અને ડ્રાયફ્રૂટ્સ ઉપરથી ઉમેરશો તો ચારોળી કાચી રહેશે અને તેનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં લાગે. તો હવે તેને 2 મિનિટ માટે આપણે આ જ રીતે મિક્સ કરી લઈશું. તો હવે ચોખાને કૂક થતાં લગભગ ફરીથી 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે આ રીતે ચોખાને હાથ ઉપર લઈને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણા ચોખા એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે, મીન્સ કે આપણા ભાત એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે ફ્લેવર માટે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર ઉમેરીશું અને સાથે જ હવે લાસ્ટમાં તેમાં 1/4 કપ જેટલી ગળપણ માટે ખાંડ ઉમેરીશું. તો અહીંયા ખાંડ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો, પણ 500 ml દૂધના દૂધ પાક માટે 1/4 કપ જેટલી ખાંડ એકદમ પરફેક્ટ છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને તેને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું, એટલે આપણી ખાંડ બધી જ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે અને તેનું જે કંઈ પાણી રિલીઝ થશે તે પણ બળી જશે. તો અહીંયા ખાંડ તમારે આ રીતે ચોખા એકદમ સરસ રીતે કૂક થઈ જાય ત્યાર પછી જ ઉમેરવાની છે. જો તમે ખાંડ પહેલાં ઉમેરી દેશો તો ચોખાને કૂક થતાં વધારે સમય લાગશે. તો લગભગ 2 થી 3 મિનિટ પછી આપણો દૂધપાક એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને હવે આપણે દૂધપાકને ઠંડો થવા માટે રાખીશું. તો દૂધપાક આપણો ગરમ હશે ત્યાં સુધી આ રીતે ઉપર મલાઈ થશે, એટલે 5-5 મિનિટના અંતરે આપણે આ રીતે દૂધપાકને મિક્સ કરતા જઈશું અને ત્યાર પછી આપણે તેને સર્વ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા દૂધપાકની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે, એકદમ મલાઈદાર અને એકદમ ક્રીમી આપણો આ દૂધપાક બનીને તૈયાર થયો છે. તમે ક્યારે આ રીતે દૂધપાક ના બનાવ્યો હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.